ગુડ મોર્નિંગ. જો આપણે કોઈ પણ ઇંગ્લિશ લેંગ્વેજ શીખવી હોય તો એના માટે એનું ગ્રામર શીખવું ખૂબ જરૂરી છે. અને ગ્રામરમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે ટેન્સીસ, જેને આપણે ગુજરાતીમાં કાળ કહીએ છીએ. ટેન્સીસ આર ધ બેઝિક ફાઉન્ડેશન ઓફ ઇંગ્લિશ ગ્રામર. એની જ સમજ આપીશું. માય કલીગ નિતેશ from Sadguna CU Shah Commerce College in Arts College in Ahmedabad, and I am friends Shubha Nigam, faculty in the Department of English, LD Arts College, Ahmedabad. મિત્રો, તમે જ્યારે નાના હતા, when you were very young, તમને કોઈએ તમારી માતૃભાષા શીખવી? Did anyone tell you the rules, regulations about learning your mother tongue? Nobody did that. In that case, how did you learn your mother tongue? By the simple reason of listening to your parents, listening to dada, dadi, kaka, kaki, talking in that language. એમને સાંભળતા સાંભળતા જ તમે તમારી માતૃભાષા શીખી ગયા, બરાબર ને? પણ ઇંગ્લિશ સાથે એવું નથી. This is not the case with the English language. English language is a foreign language. Therefore, we need to understand and learn the sentence construction completely and carefully. એટલે જ આજે નિતેશ અને myself, we are going to talk a little about tenses. Shall we start it, Nitesh? Yes. Let's understand the basic concepts related to tenses. First of all, સૌથી પહેલા, let us clearly understand the three persons of the English language. ખાસ કરીને મિત્રો ધ્યાન આપો સ્ક્રીન ઉપર, સિંગ્યુલર, પ્લુરલ અને 3 પર્સન્સ છે. ધ ફર્સ્ટ પર્સન સિંગ્યુલર એટલે કે હું. ફર્સ્ટ પર્સન પ્લુરલ વી એટલે કે અમે. સેકન્ડ પર્સન સિંગ્યુલર એટલે કે યુ એટલે કે તું, મારી સામે ઊભેલી વ્યક્તિ. તથા સેકન્ડ પર્સન પ્લુરલ એટલે કે મારી સામે ઊભેલી એકથી વધુ વ્યક્તિઓ. થર્ડ પર્સન સિંગ્યુલર હી, શી, ઇટ ગુજરાતીમાં એટલે કે હી, શી અને ઇટ એટલે કે તે, તેણી તથા તે. ત્રીજો પુરુષ એકવચન. થર્ડ પર્સન પ્લુરલ દે. ત્રીજો પુરુષ બહુવચન એટલે કે તેઓ. આગળ વધીશું મિત્રો. લેટ અસ અન્ડરસ્ટેન્ડ વોટ આર ઓલ ધીઝ ટેન્સીસ અબાઉટ. સૌથી પહેલા જાણીએ ટેન્સીસ 3 પ્રકારના, કાળ 3 પ્રકારના. સૌથી પહેલા પ્રેઝન્ટ ટેન્સ એટલે કે વર્તમાન કાળ. બીજો ટેન્સ છે પાસ્ટ ટેન્સ એટલે કે ભૂતકાળ. ત્રીજો ટેન્સ છે ફ્યુચર એટલે કે ભવિષ્યકાળ. આજે મિત્રો આપણે વાત આમ તો કરીશું પ્રેઝન્ટ ટેન્સની, પણ લેટ અસ સી વોટ આર ઓલ ધ 4 ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ઓલ ધ ટેન્સીસ. સૌથી પહેલા લઈએ પ્રેઝન્ટ ટેન્સ. પ્રેઝન્ટ સિમ્પલ, ધ ફર્સ્ટ ટેન્સ, ફર્સ્ટ સબ ટાઈપ ઓફ પ્રેઝન્ટ ટેન્સ. પ્રેઝન્ટ સિમ્પલ એટલે કે સાદો વર્તમાન કાળ. બીજા ઉપર આવીએ, that is the second type, the present continuous tense એટલે કે એને આપણે કહીએ ચાલુ વર્તમાન કાળ. ત્રીજો ટેન્સ છે પ્રેઝન્ટ પરફેક્ટ એટલે કે પૂર્ણ વર્તમાન કાળ. And once again let's come to the fourth type, ચોથો પ્રકાર, જે છે present perfect continuous, જેને આપણે કહીએ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. પણ મેં જેમ તમને કહ્યું મિત્રો, આજે આમ આપણે વાત તો કરીશું પ્રેઝન્ટ ટેન્સની, પણ ફરીથી જઈએ આપણે પાસ્ટ ટેન્સના વિવિધ પ્રકારો જોઈ લઈએ. લેટ્સ કમ ટુ ધી પાસ્ટ ટેન્સ. પહેલો પ્રકાર છે પાસ્ટ સિમ્પલ એટલે કે સાદો ભૂતકાળ. Again the second type is past continuous, that means ચાલુ ભૂતકાળ. ત્રીજો ટેન્સ છે પાસ્ટ પરફેક્ટ એટલે કે પૂર્ણ ભૂતકાળ. અને once again we have the fourth type as the past perfect continuous એટલે કે ચાલુ પૂર્ણ ભૂતકાળ. આગળ વધીએ મિત્રો, ફ્યુચર ટેન્સ વિશે પણ જાણી લઈએ. એમના પણ 4 પ્રકાર જાણી લઈએ. એમાં પણ પહેલો પ્રકાર છે ફ્યુચર સિમ્પલ એટલે કે સાદો ભવિષ્યકાળ. સેકન્ડ ટાઈપ ઇઝ ફ્યુચર કન્ટિન્યુઅસ એટલે કે ચાલુ ભવિષ્યકાળ. ત્રીજો છે ફ્યુચર પરફેક્ટ એટલે કે પૂર્ણ ભવિષ્યકાળ. અને ચોથો છે ફ્યુચર પરફેક્ટ કન્ટિન્યુઅસ એટલે કે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. I just want to tell you one thing friends. આપણે રોજબરોજના જીવનમાં જે વાતચીત કરીએ છીએ,
કોન્વર્ઝેશનલ ઇંગ્લિશમાં ફ્યુચર કન્ટિન્યુઅસ ટેન્સ અથવા તો જેને હું કહીશ ફ્યુચર પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એનો ઉપયોગ બહુ જ રેરલી થાય છે, બહુ જ જૂજ થાય છે. આફ્ટર હેવિંગ ડિસ્કસ્ડ ઓલ ધ 4 ટાઈપ્સ ઓફ ઓલ ધ 3 ટેન્સીસ, આજે આપણને જેની વાત કરવાની છે દેટ મીન્સ ધ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, રાધર આઈ એમ સોરી, all the 4 types of the present tense. So Nitesh bhai, shall we start with the simple present tense? યસ, ધ ફર્સ્ટ ટેન્સ ઇઝ પ્રેઝન્ટ સિમ્પલ ટેન્સ, એટલે કે સાદો વર્તમાન કાળ. ધ ડેફિનેશન: ધ પ્રેઝન્ટ સિમ્પલ ટેન્સ બેસિકલી gives us an idea about those activities which are performed on a daily basis, like habits. એટલે કે એવી ક્રિયાઓ કે જેને આપણે રોજબરોજની પ્રક્રિયાઓમાં, રોજબરોજની ક્રિયાઓમાં ઉપયોગ કરીએ છીએ, જેમ કે આદત અને રોજિંદા ભાગ તરીકે એને ઉપયોગ કરીએ છીએ, એવી જગ્યાએ આપણે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરીએ છીએ. એક્ઝામ્પલ લઈએ આપણે મિત્રો. લુક એટ ધી એક્ઝામ્પલ. ચિલ્ડ્રન લવ આઈસ્ક્રીમ. ધ્યાનથી જુઓ મિત્રો, ચિલ્ડ્રન એટલે સબ્જેક્ટ, કર્તા. લવ રિપ્રેઝન્ટ્સ વર્બ એટલે ક્રિયાપદ. પણ અહીંયા ખાસ નોંધણી લો મિત્રો, પ્લીઝ નોટિસ that verb is always used in the present form. It is not used in the past form. અને છેલ્લે જોઈએ આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ ઇઝ ધી ઓબ્જેક્ટ, જેને આપણે કહીએ કર્મ. એઝ વી હેવ ટોક્ડ મિત્રો, આપણે પહેલાં જ વાત કરી કે વ્યાકરણ શીખવું હોય, ટેન્સીસ શીખવા હોય, તો ખાસ કરીને વાક્ય રચના શીખવી હોય તો ખાસ કરીને શું શીખવું પડશે? રૂલ્સ શીખવા પડશે. એ રૂલ્સ જ આપણને વાક્યની રચના વિશે જણાવશે. પર્સન વાઇઝ રૂલ્સનું ડિસ્કશન ચાલુ કરીએ. ફર્સ્ટ પર્સન સિંગ્યુલર પ્લસ પ્લુરલ, એટલે કે પહેલો પુરુષ એકવચન તથા બહુવચન, એટલે કે આઈ અને વી. સેકન્ડ પર્સન સિંગ્યુલર પ્લસ પ્લુરલ, એટલે કે બીજો પુરુષ એકવચન તથા બહુવચન, એટલે કે યુ. તથા થર્ડ પર્સન પ્લુરલ, એટલે કે ત્રીજો પુરુષ બહુવચન, એટલે કે ધે. આની સાથે સ્ટ્રક્ચર બને છે સબ્જેક્ટ પ્લસ વર્બ પ્લસ ઓબ્જેક્ટ. એક્ઝામ્પલ લઈએ. આઈ પ્લે ક્રિકેટ એવરી ડે. બીજો એક એક્ઝામ્પલ પણ લઈએ. દે વોચ અ ફિલ્મ ઓન ટીવી એવરી સેટરડે. એટલે હું રોજ ક્રિકેટ રમું છું, અથવા તો તેઓ દર શનિવારે ટેલિવિઝન ઉપર ફિલ્મ જુએ છે. પણ અહીંયા થર્ડ પર્સન સિંગ્યુલર તો રહી ગયું ને? લેટ અસ ફાઇન્ડ આઉટ ફ્રોમ નિતેશ. થર્ડ પર્સન સિંગ્યુલર, દેટ ઇઝ ત્રીજો પુરુષ એકવચન, એ છે હી, શી, ઇટ. અને અહીંયા સ્ટ્રક્ચર બને છે સબ્જેક્ટ પ્લસ વર્બ પ્લસ એસ ઓર ઈએસ પ્લસ ઓબ્જેક્ટ. ફરીથી દાખલો લઈએ. લેટ અસ ટેક એન એક્ઝામ્પલ. હી રાઇટ્સ અ લેટર ટુ હિઝ પેરેન્ટ્સ એવરી મંથ. તે દરેક મહિને પોતાના પેરેન્ટ્સને પત્ર લખે છે. ડીડ યુ નોટિસ સમથિંગ? થર્ડ પર્સન સિંગ્યુલરમાં સ્ટ્રક્ચર થોડો ફેરફાર થયો. સ્ટ્રક્ચરમાં એસ અથવા ઈએસ જોડાઈ ગયું. આગળ વધીએ. ખાસ કરીને ટેન્સીસ જ્યારે આપણે ડિસ્કસ કરીએ છીએ, પ્લીઝ રિમેમ્બર ફ્રેન્ડ્સ, ટેન્સીસ ડુ નોટ ગીવ અસ ઓનલી ધ ડેફિનેશન. ટેન્સીસ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટલી ગીવ અસ multiple functions. That is why when we are discussing tenses with you, અમે સૌથી પહેલાં તમને ડેફિનેશન આપી, આઈડિયા આપ્યો ટેન્સ વિશે. સેકન્ડલી અમે તમને સ્ટ્રક્ચર આપ્યો. નાઉ વી આર ગોઈંગ ટુ ગીવ યુ મલ્ટિપલ ફંક્શન્સ. પ્લીઝ ડોન્ટ બી અંડર ધી ઇમ્પ્રેશન કે ડેફિનેશન માત્ર જ સીમિત છે ટેન્સનું ઉપયોગ. લેટ્સ કમ ટુ ધી ફંક્શન્સ. સૌથી પહેલો ફંક્શન જોઈએ સ્ક્રીન ઉપર. ધ પ્રેઝન્ટ સિમ્પલ ટેન્સ ટેલ્સ અસ યુનિવર્સલ ટ્રુથ્સ, એટલે કે સનાતન સત્યો જેટલા છે એ આપણને સાદો વર્તમાન કાળ કહે છે. દાખલો લઈએ. ફોર એક્ઝામ્પલ, ધ સન રાઇઝિસ ઇન ધ ઈસ્ટ એન્ડ સેટ્સ ઇન ધ વેસ્ટ. એટલે કે સૂર્ય પૂર્વમાં ઉગે છે અને પશ્ચિમમાં આથમે છે. એટલે કે સૂર્ય હંમેશા, આપણે જોયું કે અમેરિકા, ઇંગ્લેન્ડ, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ કન્ટ્રીમાં તમે જાઓ તો સૂર્ય પૂર્વમાં જ ઉગે છે અને પશ્ચિમમાં જ આથમે છે. એટલે કે આ સનાતન સત્ય છે, અને સનાતન સત્યને દર્શાવવા માટે આપણે પ્રેઝન્ટ સિમ્પલ એટલે કે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરીએ છીએ. ફંક્શન્સ
માં આગળ વધીએ. સેકન્ડ ફંક્શન લઈએ તમારા સ્ક્રીન ઉપર. વોટ ઇઝ ઇટ? ધ પ્રેઝન્ટ સિમ્પલ ટેન્સ tells us about those activities which happen in our routine life almost on a daily basis. ખાસ કરીને મિત્રો યાદ રાખો, ધ્યાન આપો, સ્ક્રીન ઉપર પણ ધ્યાન આપો. મેં કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? ઓલમોસ્ટ. લગભગ રોજ થતી ક્રિયા તમારા અને મારા રોજિંદા જીવનમાં. અહીંયા નેસેસરીલી અથવા કમ્પલસરીલી રોજ થતી ક્રિયાઓ નહીં, પણ લગભગ રોજ થતી ક્રિયાઓ, એના માટે પણ આપણે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરીએ છીએ. એક્ઝામ્પલ જોઈએ, દાખલો લઈએ. We take our lunch at 1 PM every day. એટલે કે અમે દરરોજ 1 વાગે અમારો લંચ લઈએ છીએ. એટલે કે દરરોજ 1 વાગે આ રોજિંદી ક્રિયા બને છે. શક્ય છે કે કોઈક વખત આપણે 2 વાગે પણ લંચ લઈએ, 11 વાગે પણ લઈએ, પણ રોજબરોજની પ્રક્રિયા મોટા ભાગે ઓલમોસ્ટ, જેમ મેમે સમજાવ્યું એમ, ઓલમોસ્ટ 1 વાગે આપણે લંચ લઈ લઈએ છીએ. તો તે દર્શાવવા માટે આપણે પ્રેઝન્ટ સિમ્પલનો ઉપયોગ કરીએ છીએ. ઓકે, આગળ વધીએ. ત્રીજા ફંક્શન ઉપર આવીએ. જોયું મિત્રો, એક ટેન્સ પ્રકારના આપણને કેટલા ફંક્શન્સ મળી રહે છે. એક તો ડેફિનેશન લીધી, ફર્સ્ટ સેકન્ડ ફંક્શન લીધું, અને હવે ત્રીજા ફંક્શન ઉપર આવીએ. સ્ક્રીન પર જુઓ. ધ પ્રેઝન્ટ સિમ્પલ ટેન્સ ઇઝ યુઝડ ફોર મોસ્ટ ઓફ ધ પ્રોવર્બ્સ એન્ડ ઇડિયમ્સ ઓફ ધ ઇંગ્લિશ લેંગ્વેજ. અંગ્રેજી ભાષામાં ઉપયોગ થતી મોસ્ટ, લગભગ બધી જ કહેવતો કયા વર્તમાન કાળનો ઉપયોગ કરે છે? સાદા વર્તમાન કાળનું. ફરીથી દાખલો લઈએ. યસ, ફોર એક્ઝામ્પલ, ધ હેન્ડ ધેટ રોક્સ ધ ક્રેડલ રૂલ્સ ધ વર્લ્ડ. નિતેશ, યસ, તમને ખબર છે who has made this statement? યસ, This statement was made by Napoleon Bonaparte. યસ, એક્ઝેક્ટલી, નેપોલિયન બોનાપાર્ટ. જોઈએ, ધ હેન્ડ ધેટ રોક્સ ધ ક્રેડલ રૂલ્સ ધ વર્લ્ડ. એટલે કે જે કર ઝુલાવે પારણું તે જગ પર શાસન કરે. આ એક બહુ ફેમસ સેઇંગ છે. ઇટ્સ બાય નેપોલિયન. અને આવી જ કેટલાક રૂઢિપ્રયોગો, કેટલીક કહેવતો, આ બધી મોટાભાગની રૂઢિપ્રયોગો અને કહેવતોનો ઉપયોગ જ્યારે કરવો હોય ત્યારે આપણે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરીએ છીએ. પણ ફરીથી યાદ દેવડાવી દઉં તમને મિત્રો. I have used the word most of the idioms and proverbs. બધી જ નહીં, most of the idioms and proverbs. એવી ઘણા બધા idioms, કહેવતો ઇંગ્લિશ લેંગ્વેજમાં છે which use some other tense, maybe the present continuous tense, maybe the past tense, maybe sometimes even the future tense. All right? That brings us an end to the discussion of the simple present tense. Shall we move ahead, Nitesh, and let us go to the present continuous tense, એટલે કે ચાલુ વર્તમાન કાળ. યસ, ડેફિનેશનથી શરૂઆત કરીએ. The definition is the present continuous tense basically gives us an idea about those activities which are being performed at the time of speaking. એટલે કે એવી ક્રિયાઓ કે જે આપણે બોલતા હોઈએ એ સમય દરમિયાન ચાલુ હોય, એવી ક્રિયાઓને દર્શાવવા માટે આપણે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ એટલે કે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ કરીએ છીએ. જોઈએ એક્ઝામ્પલ્સ. એક્ઝામ્પલ જુઓ. લુક, ધ કેટ ઇઝ ડ્રિંકિંગ મિલ્ક. એટલે હું અત્યારે જ્યારે વાત કરું છું તમારી સાથે, તે જ વખતે બિલાડીનું દૂધ પીવાની પ્રક્રિયા જે છે એ ચાલુ છે. ઇટ ઇઝ સ્ટીલ ગોઈંગ ઓન. શેલ વી હેવ ધી એક્ઝામ્પલ બેક ઓન ધ સ્ક્રીન અગેન? અગેન પે અટેન્શન. ધ કેટ સબ્જેક્ટ કર્તાને દર્શાવે છે, ઇઝ ડ્રિંકિંગ એટલે કે વર્બ, જેમાં વર્બમાં આપણે આઈએનજી જોડી દીધું, અને મિલ્ક એટલે કે ઓબ્જેક્ટ, કર્મ. Once again, friends, let us go back to the person-wise structure, the rules. ફર્સ્ટ પર્સન સિંગ્યુલર એટલે કે આઈ, તો ત્યાં સ્ટ્રક્ચર બને છે સબ્જેક્ટ પ્લસ એમ પ્લસ વર્બ પ્લસ આઈએનજી પ્લસ ઓબ્જેક્ટ. યાદ રાખો મિત્રો, આ સ્ટ્રક્ચર તમારે ગોખવું જ પડશે, યાદ રાખવું જ પડશે, કારણ કે તમારી વાક્ય રચના, that is based sentence construction, is based on that rule only. For example, let us take the example. I am studying English right now. Right now, આ જ ક્ષણે જ્યારે હું તમારી સાથે વાત કરું છું ત્યારે હું ઇંગ્લિશનો અભ્યાસ કરી રહી છું. I am studying the English language right now. ફર્સ્ટ પર્સન પ્લુરલ એટલે કે એક પહેલો પુરુષ બહુવચન એટલે કે વી. સેકન્ડ પર્સન સિંગ્યુલર તથા પ્લુરલ એટલે કે બીજો પુરુષ એકવચન તથા બહુવચન એટલે કે યુ. તથા થર્ડ પર્સન પ્લુરલ એટલે કે ધે એટલે કે તેઓ. ત્યાં સ્ટ્રક્ચર બને છે સબ્જેક્ટ પ્લસ આર પ્લસ વર્બ પ્લસ આઈએનજી
પ્લસ ઓબ્જેક્ટ. એક્ઝામ્પલ જોઈએ મિત્રો. સી દે આર વોચિંગ ટીવી. જ્યારે હું અત્યારે અહીંયા વાત કરું છું તમારી સાથે ત્યારે એમની ટીવી જોવાની પ્રક્રિયા ચાલુ છે. દે આર વોચિંગ ટીવી. બંધ નથી થઈ ગઈ એ પ્રક્રિયા બિલકુલ પણ. ઓલરાઇટ. થર્ડ પર્સન સિંગ્યુલરમાં જોઈએ તો ત્રીજો પુરુષ એક વચન એટલે કે હી, શી અને ઇટ. ત્યાં સ્ટ્રક્ચર બને છે સબ્જેક્ટ પ્લસ ઇઝ પ્લસ વર્બ પ્લસ આઈએનજી પ્લસ ઓબ્જેક્ટ. એક્ઝામ્પલ જોઈએ આ જ સ્ટ્રક્ચરનો. હી ઇઝ વેરિંગ અ ન્યૂ શર્ટ ટુડે. સર એક્સપ્લેન કરશો? હી ઇઝ વેરિંગ અ ન્યૂ શર્ટ ટુડે એટલે કે એ આજે નવો શર્ટ એણે પહેર્યો છે. નવું શર્ટ એ પહેરવાની એની પ્રક્રિયા જ્યારે હું બોલું છું ત્યારે ચાલુ છે. એટલે કે જ્યારે હું બોલું ત્યારે જે પ્રક્રિયા ચાલુ હોય તે દર્શાવવા માટે ચાલુ વર્તમાનકાળનો ઉપયોગ થાય છે. ગોટ ઇટ? ઓકે. એબ્સોલ્યુટલી. ફંક્શન્સ ઉપર વન્સ અગેન આવીએ. જેમ આપણે સાદા વર્તમાનકાળમાં ફંક્શન્સ લીધા મિત્રો એ જ પ્રકારે આપણે ચાલુ વર્તમાનકાળમાં પણ ફંક્શન્સ લઈશું. તમારા સ્ક્રીન ઉપર છે જ. ધ ફર્સ્ટ ફંક્શન ઇઝ ધ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ટેલ્સ અસ અબાઉટ ધોઝ એક્શન્સ which continue at regular time intervals but not necessarily at the moment of speaking. Did you notice friends? મેં તમને ડેફિનેશનમાં જે કહ્યું હતું અને હવે જે હું તમને ફંક્શનમાં કહી રહી છું there is a slight difference. થોડો ફેર છે પણ that is where you and I have to know the functions very clearly and carefully. Example will make it very clear. Let us see the example on the screen. Yes. First example is my brother is looking for a new job these days. એટલે કે મારો ભાઈ આજકાલ એક નવી જોબની શોધમાં છે. એનો મતલબ છે કે હું બોલું છું ત્યારે એની આ પ્રક્રિયા ચાલુ છે એની જોબ શોધવાની. પણ એનો મતલબ એ નથી કે જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે એ ઘરે ઘરે જઈને જોબ શોધી રહ્યો છે. નો. અથવા તો સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ તો હરીશ ઇઝ ટેકિંગ સ્વિમિંગ લેસન્સ ધીસ ડેઝ. તો આજકાલ હરીશ એ સ્વિમિંગ લેસન્સ એટલે કે સ્વિમિંગ શીખી રહ્યો છે. આજકાલે શીખી રહ્યો છે એટલે હું બોલું છું અત્યારે ત્યારે એ જ સમયે સ્વિમિંગની ટ્રેનિંગ લઈ રહ્યો છે એવું નથી. પણ આજકાલના દિવસોમાં એ અમુક સમયે એ સ્વિમિંગ માટે જાય છે. ગોટ ઇટ? વન્ડરફુલ નિતેશભાઈ. જો નીચે મિત્રો મેં એટલા માટે જ નોટ પણ મૂકી છે. વોટ ઇઝ ઇટ? ઇન ધી અબવ સેન્ટેન્સીસ ધી એક્શન ઇઝ હેપનિંગ ઇન ધી પ્રેઝન્ટ ટાઈમ. એટલે ક્રિયા વર્તમાન કાળમાં જ ચાલુ છે પણ આ જ ક્ષણે એટ ધીસ મોમેન્ટ ઓનલી ચાલુ છે એવું જરૂરી નથી. આગળ વધીએ. બીજા ફંક્શન ઉપર આવીએ. ધ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ટેલ્સ અસ ઓફ ધોઝ ડેવલપમેન્ટ્સ which keep on taking place constantly or those changes which are happening constantly. ધ્યાનથી આ ફંક્શન સમજવાનો પ્રયત્ન કરો. મિત્રો આપણે છોકરાઓને વધતા રોજબરોજ જોઈ નથી શકતા બટ વી કેન અન્ડરસ્ટેન્ડ હાઉ દે આર ચેન્જિંગ. ફૂલને ખીલતા આપણે નજરો નજર નથી જોઈ શકતા બટ વી કેન અન્ડરસ્ટેન્ડ that they are developing. Again, examples are going to make this very clear. Yes, the first example is mobile phones are becoming a necessity today. અથવા તો બીજું એક્ઝામ્પલ people are becoming aware about the importance of greenery in cities. પહેલું એક્ઝામ્પલ જોઈએ તો મોબાઈલ ફોન્સ આર બિકમિંગ અ નેસેસિટી ટુડે એટલે કે મોબાઈલ ફોન્સ આજકાલ લોકોની જરૂરિયાત બની ગયા છે. અત્યારે આ પ્રક્રિયા ચાલુ જ છે. જુઓ છો તમે કે બોલું છું ત્યારે પણ મોબાઈલ ફોન્સ લોકોના અત્યારે બધાની જરૂરિયાત એવી નેસેસિટી બની ગઈ છે. અથવા તો બીજું એક્ઝામ્પલ આપણે જોયું કે પીપલ આર બિકમિંગ અવેર અબાઉટ ધી ઇમ્પોર્ટન્સ ઓફ ગ્રીનરી ઇન સિટીઝ એટલે કે શહેરમાં રહેતા લોકો આજકાલ હરિયાળી પ્રત્યે જાગૃત બન્યા છે. સમજ પડી ગઈ ને? So friends, that brings us to an end of the present continuous tense. તમને ફરીથી યાદ દેવડાવી દઉં. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સના સ્ટ્રક્ચર પર્સન વાઇઝ ઘણા જુદા છે. તમારે એ કન્સ્ટ્રક્શન એ રૂલ સ્ટ્રક્ચર એ તો તમારે શીખવું જ પડશે, તમારે યાદ રાખવું જ પડશે. એન્ડ ડોન્ટ ફર્ગેટ ધી ફંક્શન્સ એઝ વેલ. તમે ફક્ત પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ડઝ નોટ ટેલ અસ ઓનલી અબાઉટ those things which are happening right now, but as the functions made it clear, present continuous tense is also talking to us about those things which are happening in and around the present time. Developing situations, changing situations, mobile phones are becoming a necessity. 40 વર્ષ પહેલાં
30 વર્ષ પહેલાં કદાચ આપણા પેરેન્ટ્સ એવું કહેતા હતા, રેફ્રિજરેટર્સ આર બિકમિંગ અ નેસેસિટી. આજથી 30 વર્ષ પછી આપણે એવું કહેશું, સેટેલાઇટ ફોન્સ આર બિકમિંગ અ નેસેસિટી. સો ડુ યુ ગેટ મી વેન આઈ સે ડેવલપિંગ સિચ્યુએશન્સ, ચેન્જિંગ સિચ્યુએશન્સ ઇન એન્ડ અરાઉન્ડ ધ પ્રેઝન્ટ ટાઈમ. હું તમને કોઈ મોલમાં મળું અને હું તમને એવું કહું દેટ યુ આર સ્પેન્ડિંગ અ લોટ ઓફ મની ધીઝ ડેઝ, એટલે એ જ ક્ષણે તમે પૈસા વાપરો છો, ખર્ચો છો, દેટ ઇઝ નોટ ધી આઈડિયા. બટ વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ સે ઇઝ કે આજકાલ તમે બહુ જ ખર્ચો કરો છો. એકચ્યુઅલી નથી કરતા, દેટ ઇવન આઈ નો, પણ આ તો મેં તમને દાખલો આપ્યો. સો આઈ હોપ ધ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ઇઝ ક્લિયર. Shall we move on to the next tense? And Yes. that is the present perfect tense. પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ એટલે કે પૂર્ણ વર્તમાન કાળ. લેટ્સ સી ધ ડેફિનિશન. ધ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ basically gives us an idea about those activities which were performed in the recent past time. એટલે કે એવી ક્રિયાઓ કે જે આપણે થોડાક સમય પૂર્વે જ એ પૂર્ણ થઈ હોય તેવી ક્રિયાઓને દર્શાવવા માટે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ એટલે કે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. લેટ્સ સી. એક્ઝામ્પલ જોઈએ. થોડુંક ડેફિનેશન કન્ફ્યુઝ તો નથી થઈ ગયા ને? આઈ હોપ યુ આર નોટ ગેટિંગ કન્ફ્યુઝડ મિત્રો. કન્ફ્યુઝન ક્લિયર કરવા માટે જ અમે અહીંયા દાખલાઓનો ઉપયોગ કરીશું. લેટ અસ સી ધી એક્ઝામ્પલ. વોટ ઇઝ ધી એક્ઝામ્પલ? આઈ હેવ જસ્ટ ફિનિશ્ડ માય વર્ક. મેં હમણાં હાલ જ થોડીક ક્ષણો પહેલાં મારું કામ પૂરું કર્યું છે, પૂર્ણ કર્યું છે. એના માટે જ આપણે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સનો ઉપયોગ કરીએ છીએ. લેટ્સ ગો બેક ટુ ધી એક્ઝામ્પલ વન્સ અગેન. આઈ હેવ જસ્ટ ફિનિશ્ડ માય વર્ક. વન્સ અગેન તમે જુઓ ત્યાં સબ્જેક્ટ જે છે એ આઈ છે, એટલે કે કર્તા. હેવ અથવા હેઝ એ તો સ્ટ્રક્ચર જ્યારે આપણે હમણાં શીખીશું ત્યારે ખબર પડશે જ. હેવ જસ્ટ ફિનિશ્ડ એ આપણને પાસ્ટ પાર્ટિસિપલ ઓફ ધી વર્બ બતાવે છે. માય વર્ક એટલે ઓબ્જેક્ટ, કર્મ બતાવે છે. પર્સન વાઇઝ સ્ટ્રક્ચર ફરીથી એક વખત જોઈ લઈએ. ઓકે, સો ફર્સ્ટ પર્સન સિંગ્યુલર પ્લસ પ્લુરલ એટલે કે પહેલો પુરુષ એક વચન તથા બહુવચન એટલે કે આઈ અને વી, તથા સેકન્ડ પર્સન સિંગ્યુલર પ્લસ પ્લુરલ એટલે કે યુ, તથા થર્ડ પર્સન પ્લુરલ એટલે કે તેઓ, ધે. તેની સાથે સ્ટ્રક્ચર બને છે સબ્જેક્ટ પ્લસ હેવ પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ ઓફ વર્બ પ્લસ ઓબ્જેક્ટ. એક્ઝામ્પલ ફરીથી જોઈએ મિત્રો. વોટ ઇઝ ધી એક્ઝામ્પલ? વી હેવ જસ્ટ ફિનિશ્ડ અવર પ્રિલિમ એક્ઝામ્સ. વન્સ અગેન વી હેવ જસ્ટ ફિનિશ્ડ અવર પ્રિલિમ એક્ઝામ્સ. નિતેશભાઈ, આપણે પાસ્ટ પાર્ટિસિપલ ઓફ ધી વર્બની વાત કરી અહીંયા. That is the time when I think we should be very clear with our friends, with our students who are listening to us. Yes. Past participle of the verb એ બનાવવું કંઈ બહુ જ સિમ્પલ વસ્તુ નથી. Right. Verbs in the English language are of two kinds: regular, irregular. Regular અને irregular બંને verb kindsના present form પણ છે, past form પણ છે. એટલે past participle બનાવતી વખતે મિત્રો we have to be very very careful. ઘણી બધી વખતે આપણને મનમાં એવું હોય છે કે ઈડી, just by adding the words alphabets ed we make the past participle, પણ એવું જરૂરી નથી. However, for this particular thing we will have another lecture completely. અત્યારે આગળ વધીએ. we have just finished our prelim exams. હવે આપણે થર્ડ પર્સન સિંગ્યુલરમાં આવીએ. થર્ડ પર્સન સિંગ્યુલર એટલે કે ત્રીજો પુરુષ એક વચન, હી, શી અને ઇટ. ત્યાં સ્ટ્રક્ચર બને છે સબ્જેક્ટ પ્લસ હેઝ પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ ઓફ વર્બ પ્લસ ઓબ્જેક્ટ. દાખલો લઈએ ફરીથી મિત્રો. She has written a letter to her parents just a few minutes ago. તેને થોડી જ મિનિટો પહેલાં પોતાના પેરેન્ટ્સને એક પત્ર લખ્યો છે. હવે તમે સ્ટ્રક્ચર ઉપર ધ્યાન આપ્યો મિત્રો. I cannot say she have written a letter to her parents just a few minutes ago. Yeah. Nitesh bhai, one has to be very careful about this fact. Yes. Similarly, I has finished my work એવું પણ આપણે ના બોલી શકીએ. લખતી વખતે, એક્ઝામમાં ખાલી જગ્યા પૂરતી વખતે તમે આ સેન્ટેન્સ કન્સ્ટ્રક્શન મિત્રો ભૂલી ગયા. ઇફ યુ ફોરગેટ ધ બેસિક રૂલ્સ,
થોડી પ્રોબ્લેમ પડશે, આપણા માર્ક્સ પણ ઓછા થઈ જશે. સો બી વેરી કેરફુલ. આઈ હોપ તમે તમારું પેન પેપર લઈને જ બેઠા છો એન્ડ યુ આર ટેકિંગ ડાઉન ધીઝ રૂલ્સ વેરી મેથોડિકલી, સિસ્ટમેટિકલી. ઓલરાઇટ, આગળ વધીએ. Let's move to the functions. Alright, once again let's come to the functions. સૌથી પહેલો ફંક્શન જોઈએ. The present perfect tense tells us about those actions which began and got over in the past time, but which still influence our minds in the present. આ ફંક્શન કદાચ ઇંગ્લિશ ગ્રામરનું સૌથી અતિ મહત્વપૂર્ણ ફંક્શન છે. ફંક્શન તમને ફરીથી યાદ દેવડાવું. કોઈ પણ એવી ક્રિયા જે ભૂતકાળમાં શરૂ થઈ, ભૂતકાળમાં ઓવર પણ થઈ ગઈ, ખતમ પણ થઈ ગઈ, પણ જેની અસર તમારા અથવા મારા જીવનમાં મગજમાં હજી ચાલુ છે. That effect is still going on. That influence is still going on. I believe, I hope examples એને થોડું clarification કરશે. Let's see the example. We have enjoyed the trip to Mahabaleshwar the most. Okay, we have enjoyed the trip to